एड्रेस इन्वेस्टमेंट में फ्रेंड्स आप सभी हार्दिक स्वागत है। आज ना अपना एजुकेशन सीरीज का टॉपिक है आरबीआई कहता है। तब टीवी पर न्यूज चैनल्स पर न्यूज़पेपर्स में डिजिटल मीडिया में सोशल मीडिया में आरबीआई ना कैम्पेन विषय घनी वार जो सांभ कैम्पेन ना कंटेंट ने लई एक अवेरनेस माटे एक नानी वीडियो क्लिप हूँ बना रो छु जे आमा अवे पछीनी क्लिप में आपने रजू करू छु। आरबीआई कहता है पे डिजिटल स्टे सेफ। आमा आरबीआई एम कहवा मांगे छे कि तमे अत्यारनी परिस्थिति में आ महामारी ना संजोगों में डिजिटली पेमेंट करीने ऑनलाइन वस्तुओं मंगावीने तमारा घरनी जरूरियातोने पूरी करो अथवा तमारे ज्यां ज्यां पेमेंट करवानुं होय छे त्यां डिजिटल ऑप्शन होय अवेलेबल तो ए पे करीने ह्यूमन इंटरेक्शन माथी मुक्ति मेळवीने घरे रहीने स्टे सेफ थई शको छो। आरबीआई कहता है डू नॉट शेयर योर एटीएम डेबिट कार्ड क्रेडिट कार्ड डिटेल्स विद एनीवन। આની અંદર આરબીઆઈ એમ કહેવા માંગે છે કે તમે તમારા કોઈ એટીએમ કાર્ડ ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ છે તે કોઈને પણ ફોન પર અથવા ઈમેલના મારફતથી અથવા કોઈ પણ રીતે શેર નહીં કરો। અત્યારના સંજોગોમાં ઘણા સમયથી ઘણી ફ્રોડ ટીમ્સ એક્ટિવ થઈ જાય છે, ફ્રોડ કોલ આવે છે કે તમારો એટીએમ એક્સપાયર થઈ જાય છે, તેને અપગ્રેડ કરવાનો છે, બદલવાનો છે, ડેબિટ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે અને એન કેન પ્રકારે તમારી પાસે એટીએમ કાર્ડ ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ લઈને એ લોકો ફ્રોડ કરે છે, એનાથી આપણે બચવું જોઈએ। યુઝ યોર કાર્ડ સેફલી। તમારા કાર્ડને તમારે સેફલી વાપરવો જોઈએ, એટલે કે ઇન્ટરનેટ પર કે તમે ઓનલાઈન જ્યારે પેમેન્ટ કરો છો કાં કોઈ પરચેસ કરો છો ત્યારે વેબસાઇટ સિક્યોર પેમેન્ટ માટે છે કે નહીં તે ચેક કરી લેવું જોઈએ, ત્યાર પછી તમારે તમારો કાર્ડ એમાં યુઝ કરવો જોઈએ અથવા એનું પેમેન્ટ એનાથી કરવું જોઈએ। ઘણી વેબસાઇટો પેમેન્ટ માટે સિક્યોર નથી હોતી, એવી ફ્રોડ વેબસાઇટો અથવા એવી ઇન્ટરનેટ સેફ નથી હોતી એવી વેબસાઇટો પર તમારે પેમેન્ટ કાર્ડથી કરવું જોઈએ નહીં। આરબીઆઈ કહેતા હૈ Notify the bank immediately in case of fraudulent online transaction. આ દ્વારા એમ કહેવા માંગે છે કે તમારી બેંકને તમે કોઈ ફ્રોડ્યુલન્ટ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થયું હોય, કોઈના ટ્રેપમાં તમે આવ્યા હો અને તમારાથી કોઈ ખોટું પેમેન્ટ થઈ જાય અથવા ખોટી ઇન્ફોર્મેશન કોઈક અપાઈ જાય છે જેથી તમને એવો ડર લાગે છે કે ભવિષ્યમાં અથવા અત્યારે જ આ ટ્રાન્ઝેક્શનમાં મને કોઈ મોટો મારી સાથે ફ્રોડ અથવા મારા સાથે નિશ્ચિત થશે તો પ્લીઝ તરત જ બેંકને કોન્ટેક્ટ કરો અને એ પેમેન્ટ ઓનલાઈન અથવા એ કાર્ડનું જે છે તે ટેમ્પરરી અથવા પરમેનન્ટ બ્લોક કરાવો જેથી કરીને ફ્યુચરમાં તમને કોઈ ફાઇનાન્શિયલ લોસથી તમે બચી શકો છો। આરબીઆઈ કહેતા હૈ સેફ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કેન બી ડન ફ્રોમ યોર સેફટી ઓફ યોર હોમ। અને સેફ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરવું જોઈએ તમારે ઘરેથી। ઘણી જ વખત આપણે કહ્યું કે ઘરની બહાર હોઈએ અને કોઈક અનસેફ નેટવર્ક પર રજીસ્ટર્ડ થઈને ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરવા જઈએ છીએ તો એવા પબ્લિક નેટવર્ક્સ જે હોય છે તેના પર સાવચેતી રાખીને ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરવા જોઈએ। બને ત્યાં સુધી ઘરના અથવા પોતાના પર્સનલ નેટવર્ક પરથી જ તમારે ડિજિટલ ટ્રાન્ઝેક્શન્સ કરવા જોઈએ, નહીં તો તમારા જે ડિજિટલ ટ્રાન્ઝેક્શનની ડિટેલ છે તે એ નેટવર્ક પર જો બહારના નેટવર્કમાં સેવ થઈ જાય તો એ પછી તમને આગળ જતા મુશ્કેલી કરી શકે છે। આરબીઆઈ કહેતા હૈ નેવર શેર યોર પાસવર્ડ પિન ઓટીપી સીવીવી યુપીઆઈ પિન ઇટીસી વિથ એનીવન। આરબીઆઈ ઓલવેઝ સેઝ, બેંક પણ બધી જ કહેતી હોય છે કે કદી પણ તમારે તમારો પાસવર્ડ તમારી પિન એટીએમની ડેબિટ કાર્ડની ક્રેડિટ કાર્ડની
ઓટીપી સીવીવી જે ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડની પાછળ આવે છે 3 ડિજિટનો, એ યુપીઆઈ પિન કોઈની સાથે શેર કરવી નહીં જોઈએ. કોઈને પણ બેંક તરફથી એવું ઓથોરાઇઝ કરવામાં આવ્યા નથી કે આ બધી ડિટેલ્સ તમે એને ફોન પર અથવા ઓનલાઈન અથવા બીજી કોઈ પણ માધ્યમથી તમે એને આપો અને એનાથી એ કામ કરે. આ આપણી 100% પર્સનલ ડિટેલ છે. એ ડિટેલ્સ કોઈ પણ દિવસ આપણે શેર કરવાની હોતી નથી. એ શેર કરવાથી મોટા ફાઇનાન્શિયલ લોસમાં તમે અથવા ફ્રોડમાં શિકાર થઈ શકો છો. RBI कहता है to get instant alert, update your mobile number and email to your bank. RBI એમ કહેવા માંગે છે કે તમે તમારો જે કરંટ મોબાઈલ નંબર છે અને ઈમેલ આઈડી છે જે તમે ડે ટુ ડે યુઝ કરો છો તે તમારે તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક કરવો જોઈએ. ચેન્જ કરો છો તો બેંકમાં પણ તરત જ ચેન્જ કરાવવું જોઈએ, જેથી કરીને તમારા કોઈ પણ ટ્રાન્ઝેક્શન ક્રેડિટ અથવા ડેબિટના જે હોય છે તેનું તમને અપડેટ મળે છે SMS અથવા મેલ દ્વારા, અને તમને તરત જાણ થાય છે કે આ ટ્રાન્ઝેક્શન મને જોઈતા હતા તે જ છે કે કોઈક અલગ થયો છે અથવા કંઈક ખોટું ટ્રાન્ઝેક્શન થયું હોય તો તમે તરત બેંકને તમને અપડેટ મળ્યું હોય એટલે તરત તમે બેંકને જાણ કરીને એ અટકાવી શકો છો. RBI કહેતા હે time to time change your online banking password and pin. RBI આ કન્ટેન્ટ દ્વારા એમ કહેવા માંગે છે કે તમે તમારા જે બેંકના પાસવર્ડ અને પિન જે હોય છે ATM ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડની પિન તે સમયે સમયે બદલતા રહેવું જોઈએ અને એ કોઈ પણ દિવસ તમારે બને ત્યાં સુધી સેફ રાખવી જોઈએ. એટલે આલ્ફા ન્યુમેરિક સ્પેશિયલથી આના મિક્સથી તમારે બનાવવું જોઈએ, કેપિટલ લોઅર એબી આલ્ફાબેટથી બનાવવું જોઈએ જેથી કરીને એ ઇઝીલી હેક ન થઈ શકે. પાસવર્ડથી માંડીને જે કોઈ ડિટેલ્સ તમારે અપડેટ કરવાની હોય છે તે ઇઝીલી હેક થઈ શકે એવી ન હોવી જોઈએ અને તમારા પૂરતી જ રાખો. RBI कहता है, never store your important banking data in mobile, email or purse. આ સ્લાઇડ દ્વારા RBI એમ કહેવા માંગે છે કે તમારા જે કઈ ઇમ્પોર્ટન્ટ બેન્કિંગ ડેટા છે, પાસવર્ડ છે અથવા લોગિન આઈડી હોય છે તે તમારે કોઈ પણ દિવસ મોબાઈલની નોટમાં અથવા મોબાઈલમાં સ્ક્રીનશોટ પાડીને ઈમેલમાં અથવા તમારે મની પર્સ જે તમે લઈને જતા હોવ છો તેમાં રાખવા ન જોઈએ, કોઈ જગ્યાએ લખવા ન જોઈએ કે જેથી કરીને એ ખોવાઈ જાય, મોબાઈલ ખોવાઈ જાય અને કોઈને મળે તો એ યુઝ કરી શકે, ઈમેલ હેક થાય તો એમાંથી ઇન્ફોર્મેશન લઈને તમારા એકાઉન્ટને ઓપરેટ કરી શકે, પર્સ ખોવાઈ જાય ગાડીમાં ટ્રેનમાં કશે પણ ઓન ધ રોડ તો એ લખેલી ડેટા યુઝ કરી શકે અને તમારી સાથે ફાઇનાન્શિયલ ફ્રોડ થઈ શકે છે. થેન્ક યુ. Follow us on Instagram @HathersInvestment, Facebook @HathersInvestment, WhatsApp 98251-18370. Thank you very much.